નમસ્કાર મિત્રો, બપોરના 1 વાગે ભીના નમસ્કાર સ્વીકારજો. હું ડૉક્ટર જય જોશી કુશલ મંગલ લાઈફના માધ્યમે આજે તમારી સાથે ફરીથી એક હોમ રેમેડી લઈને આવ્યો છું. આ હોમ રેમેડી અસ્થમાના પેશન્ટ જેમને ડાયાબિટીસ છે એ લોકો માટે છે. ગઈ હોમ રેમેડીમાં આપણે સમજ્યા કે ત્રિકટુ ચૂર્ણ કેવી રીતે બનાવવું. એ ત્રિકટુ ચૂર્ણ બનાવવા માટે એ વિડીયો ચોક્કસથી રિફર કરજો, એટલે એ જોશો, એના પરથી તમને ખબર પડશે કે આ વિડીયોની અંદર આગળ કેવી રીતે વધવું. લિંકમાં રહેજો મિત્રો. એટલે એ ત્રિકટુ ચૂર્ણ જ્યારે બની જાય ત્યારે એને મધની સાથે લેવા માટે મેં કહ્યું હતું. ડાયાબિટીક પેશન્ટ હોય તો એને મધ વપરાય નહીં, કોઈ પણ શુગર વાપરવી નહીં. લેટ ઇટ બી નેચરલ ઓર અનનેચરલ, એટલે આ ધ્યાન રાખજો. તો એમને શું કરવું? તો આ જે આપણે ત્રિકટુ ચૂર્ણ બનાવ્યું એ ત્રિકટુ ચૂર્ણને ઉકાળો બનાવીને વાપરવો. આ ત્રિકટુ ચૂર્ણ લેવું તમારે 1 ચમચી, એની અંદર 1 ચમચી જીરું નાખવું, 1 ચમચી અડધી ચમચી અજમો નાખવો. આ ચારેય વસ્તુને ભેગી કરી દેવી અને પછી ભેગી કરી દીધા પછી ઉકાળો બનાવવો. 1 ગ્લાસ પાણી લઈ અને 1/4 ગ્લાસ પાણી વધે ત્યાં સુધી ધીમા તાપે ઉકાળવું. ધીમા તાપે એટલે 100 ડિગ્રી ટેમ્પરેચરથી ઉપર ના જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો તત્વ બધા બળી જશે. ત્રિકટુના 3 ભાગ, 1 જીરું, 1 ચમચી અડધી ચમચી અજમો, આ બધી જ વસ્તુ અંદર નાખી અને ઉકાળો બનીને તૈયાર થાય ત્યારે કપડાથી ગાળી લેવું. પછી એને નીચવી લેવું. નીચવેલો જે ભાગ આવે એને સહેજ હૂંફાળું ગરમ હોય ત્યારે એ અસ્થમાના પેશન્ટને આપવું. ખાસ કરીને યાદ રાખજો, જમ્યા પછી જ લેવાય. 3 વખત લઈ શકો દિવસની અંદર. આજ માટે આટલું જ. આવતીકાલે આપણે ફરીથી 1 વાગે મળીશું. ત્યાં સુધીનો વિરામ લઉં છું. તાજા માજા રહેજો. તમે અમારો આ વિડીયો જો યુટ્યુબ પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. જો તમે અમારો આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હોવ તો અમારા પેજને લાઇક કરો. વધુ અપડેટ માટે diloksatra.com ની વિઝિટ કરવાનું ભૂલશો નહીં.